મોરબી ખાતે સમસ્ત પ્રજાપતિ સમાજના રાજકીય અને સામાજિક આગેવાનો તથા દાતાશ્રીઓની ત્રીજી ચિંતન શિબિર યોજાઈ. મોરબી મુકામે સમસ્ત પ્રજાપતિ સમાજના રાજકીય આગેવાનો, સમાજના શ્રેષ્ઠી દાતાશ્રીઓ તેમજ સામાજિક આગેવાનોની ચિંતન શિબિર યોજાઈ. આગામી 2022ની વિધાનસભાની ચૂંટણીમાં પ્રજાપતિ સમાજને યોગ્ય પ્રતિનિધિત્વ મળી રહે તે માટે આ મીટિંગમાં વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સમાજના સર્વાંગી વિકાસ અર્થે ભવિષ્યની રણનીતિ, સમાજ અગ્રણી તરીકેનો રોલ અને યોગદાન વિશે ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી. આનાથી આગળ યોજાયેલા પ્રથમ બે મીટિંગના પ્રમાણે આ ત્રીજી મીટિંગનું સ્થળ અનુકૂળતાવાળું ન હોવા છતાં પણ ગુજરાતભરમાંથી આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શ્રી શ્રીભાઈ ધામ તલાલા ગીરના મુખ્ય દાતા તથા શ્રી શ્રીભાઈ તલાલા ધામના ઉપપ્રમુખ શ્રી વિજયભાઈ ગોહિલ પોરબંદરથી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. અનેકો વખત રાષ્ટ્રપતિ એવોર્ડથી સન્માનિત સમાજરત્ન શ્રી મનસુખભાઈ પ્રજાપતિ મિટીકુલ વાંકાનેરથી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મીટિંગને સફળ બનાવવા માટે બિપિનભાઈ પ્રજાપતિ, ધર્મેન્દ્રભાઈ તથા અન્ય સ્થાનિક આગેવાનોએ પણ ભારે જ મહેનત ઉઠાવી હતી. તેમનું સન્માન શ્રી વિજયભાઈ ગોહિલ દ્વારા શાલ ઓડાડીને કરવામાં આવ્યું હતું. સુરતથી આમ આદમી પાર્ટીના શહેર મંત્રી અને સમાજના ક્રાંતિકારી યુવા શ્રી દિનેશભાઈ જીગાદરાએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે આજે શેનો કાર્યક્રમ હતો અને કયો રિસ્પોન્સ રહ્યો? આજે મોરબી મુકામે પ્રજાપતિ સમાજના આગેવાનો તેમજ રાજકીય ક્ષેત્રે કંઈક ને કંઈક કામ કરતા એવા તમામ રાજકીય આગેવાનો પણ હતા, આજે ઉદ્યોગપતિઓ પણ ભેગા થયા હતા. એની અંદર 2022ની જે વિધાનસભાની જે ચૂંટણી આવે છે એની અંદર સમાજને વધુમાં વધુ વર્ચસ્વ મળે, ટિકિટોનું વહેંચણી થાય સમાજમાં, સમાજના વધુમાં વધુ લોકો જીતે એની માટે એક ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ કેટલામી મીટિંગ હતી અને આગામી દિવસોમાં બીજે ક્યાં ક્યાં મીટિંગ થવાની છે? આ ત્રીજી મીટિંગ હતી અને આગામી દિવસમાં સૌરાષ્ટ્રની અંદર અલગ અલગ જગ્યાએ જે આપણે શ્રીભાઈ માતાનું ધામ છે ત્યાં પણ થવાની છે. સુરત, અમદાવાદ જે જગ્યાએ અમુક જગ્યાએ થઈ ચૂકી છે અને અમુક જે રાજકોટ એ બધી જગ્યાએ થવાની છે. અને સમગ્ર ગુજરાતની અંદર પ્રજાપતિ સમાજ એક થઈ અને 2022ની વિધાનસભાની ચૂંટણી લડવાની. ખાસ કરી અને તમે સુરતથી આવો છો તો સુરતમાં આ વખતે ઘણું બધું પરિવર્તન થયું છે, આમ આદમી પાર્ટીએ શું કહેશો એમના વિશે? જી, આમ આદમી પાર્ટી પબ્લિકના પ્રશ્નો લઈ અને ચાલે છે અને સામાન્યમાં સામાન્ય માણસની જે જરૂરિયાતો છે એને સમજી એવો એજન્ડા બનાવીને એના કામ કરે છે. એટલે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી સુરતની અંદર સફળ થઈ છે અને ભવિષ્યની અંદર વિધાનસભામાં પણ સફળ થાય એની માટે પ્રયત્ન કરશું. અને સાથે સાથે પ્રજાપતિ સમાજ આવનાર દિવસોમાં મોટે ભાઈ આમ આદમી પાર્ટીમાં જોડાય છે એવા સમાચાર સાચા છે સાહેબ? જી, સાચી વાત છે. સુરતથી, રાજકોટથી, મોરબીથી તેમજ સૌરાષ્ટ્રના અલગ અલગ અમરેલી, ભાવનગર, જુનાગઢ બધી જ જગ્યાએથી ગીર સોમનાથથી પ્રજાપતિ સમાજ ધીરે ધીરે જોડાઈ રહ્યો છે અને આગામી દિવસોની અંદર એક મોટું સંમેલન કરી અને સમાજ આમ આદમી પાર્ટી સાથે પણ જોડાવાનો છે.